હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ઓનલાઈન સ્ટડી પ્લેટફોર્મ. આજે આપણે ચેપ્ટર નંબર 7 ફંક્શન ઓફ મધરબોર્ડ કમ્પોનન્ટ એન્ડ વેરિયસ પ્રોસેસર્સ વિશે કેટલાક પ્રશ્નો જોવા જઈ રહ્યા છીએ કે જે તમને વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. તો જોઈએ ફંક્શન ઓફ મધરબોર્ડ કમ્પોનન્ટ્સ એન્ડ વેરિયસ ટાઈપ્સ ઓફ પ્રોસેસરના પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, સીપીયુને કોમ્પ્યુટરનું શું કહેવામાં આવે છે? તો સીપીયુને કોમ્પ્યુટરનું મગજ કહેવામાં આવે છે. કમ્પ્યુટરમાં કયા ભાગને કોમ્પ્યુટરનું મગજ કહેવામાં આવે છે અથવા કોમ્પ્યુટરની અંદર કયા ડિવાઇસને કોમ્પ્યુટરનું મગજ કહેવામાં આવે છે? તો કોમ્પ્યુટરના સીપીયુ ભાગને એટલે કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટને કોમ્પ્યુટરનું મગજ કહેવામાં આવે છે. પીસીબીનું પૂરું નામ શું થાય છે? તો પીસીબીનું પૂરું નામ થાય છે પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ. તમે સીપીયુ ઓપન કરીને જ્યારે જોયું હશે ત્યારે તમને એક લીલા કલરનું બોર્ડ જોવા મળે છે કે જેની અંદર વેરિયસ ટાઈપ્સ ઓફ કમ્પોનન્ટ લગાવેલા હોય છે, બરાબર? જેવા કે રજિસ્ટર, રેમ, પછી ફેન, પ્રોસેસર. તો એ બોર્ડને શું કહેવામાં આવે છે? પીસીબી બોર્ડ. અને પીસીબી બોર્ડનું આખું નામ થાય છે પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ. ફ્લોપીનું નિયંત્રણ કોણ કરે છે? ફ્લોપીનું નિયંત્રણ કરે છે ફ્લોપી કંટ્રોલર. રેમનો સંગ્રહ એકમ કયો છે? રેમનો સંગ્રહ એકમ છે બાઇટ. એક બીજો પ્રશ્નમાંથી બની શકે છે કે 1 બાઇટ એટલે કેટલા બીટ થાય? તો 1 બાઇટ એટલે ટોટલ 8 બીટ થાય છે. પ્રશ્ન આ પૂછાશે એક્ઝામમાં કે 1 બાઇટ બરાબર કેટલા બીટ થાય છે? તો 1 બાઇટ બરાબર 8 બીટ થાય છે. SIMMનું પૂરું નામ શું થાય છે? તો SIMMનું પૂરું નામ થાય છે સિંગલ ઇનલાઇન મેમરી મોડ્યુલ. ફરી એક વખત, સિંગલ ઇનલાઇન મેમરી મોડ્યુલ. DIMMનું પૂરું નામ શું થાય છે? તો DIMMનું પૂરું નામ થાય છે ડ્યુઅલ ઇનલાઇન મેમરી મોડ્યુલ. મધરબોર્ડના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? તો મધરબોર્ડના મુખ્યત્વે 2 પ્રકાર છે. મેમરી મુખ્યત્વે કેટલા પ્રકારની હોય છે? તો મેમરી મુખ્યત્વે 2 પ્રકારની હોય છે. એક હોય છે પ્રાઇમરી મેમરી અને બીજી હોય છે સેકન્ડરી મેમરી. DRAMનું પૂરું નામ શું થાય છે? તો DRAMનું પૂરું નામ થાય છે ડાયનેમિક રેન્ડમ એક્સેસ મેમરી. ડાયનેમિક રેન્ડમ એક્સેસ મેમરી. SRAMનું પૂરું નામ શું થાય છે? SRAMનું પૂરું નામ થાય છે સ્ટેટિક રેન્ડમ એક્સેસ મેમરી. DRAM અને SRAM બંને રેમના પ્રકાર છે, જેની અંદર SRAMનું પૂરું નામ થાય છે સ્ટેટિક રેન્ડમ એક્સેસ મેમરી અને DRAMનું પૂરું નામ થાય છે ડાયનેમિક એક્સેસ રેન્ડમ એક્સેસ મેમરી. PS2નું પૂરું નામ શું થાય છે? તો PS2નું પૂરું નામ થાય છે પર્સનલ સિસ્ટમ 2. કીબોર્ડને કયા રંગના PS2 પોર્ટમાં લગાવવામાં આવે છે? તો કીબોર્ડને જાંબલી રંગના PS2 પોર્ટની અંદર લગાવવામાં આવે છે. માઉસને કયા રંગના PS2 પોર્ટમાં લગાવવામાં આવે છે? તો માઉસને લીલા કલરના અથવા લીલા રંગના PS2 પોર્ટમાં લગાવવામાં આવે છે. સીપીયુની પાછળ કે જ્યાં આપણે કીબોર્ડ અને માઉસના આપણે પોર્ટની અંદર લગાવવામાં આવે છે, તો એ પોર્ટના 2 કલર હોય છે. એક હોય છે જાંબલી કલર અને બીજો હોય છે લીલો કલર. એ બંને પોર્ટ હોય છે PS2 પ્રકારના, જેની અંદર જાંબલી PS2 પોર્ટમાં લાગે છે કીબોર્ડ અને લીલા PS2 પોર્ટની અંદર લાગે છે માઉસ. એક પછી એક ડેટા પસાર કરતા પોર્ટને શું કહેવાય છે? એક પછી એક ડેટા જેમાંથી પસાર થાય એવા પોર્ટને કહેવામાં આવે છે સિરિયલ પોર્ટ. એક સાથે ડેટા પસાર કરતા પોર્ટને શું કહેવાય છે? એક સાથે ડેટા પસાર કરતા પોર્ટને કહેવાય છે પેરેલલ પોર્ટ. તો પોર્ટ 2 પ્રકારના હોય છે. એક હોય છે સિરિયલ પોર્ટ, જેની અંદર ડેટા એક પછી એક પસાર થાય છે, અને એક હોય છે પેરેલલ પોર્ટ કે જેની અંદર ડેટા એક સાથે બધા પસાર થઈ જાય છે. સિરિયલ અને પેરેલલ પોર્ટનો આકાર કેવો હોય છે? તો સિરિયલ અને પેરેલલ પોર્ટનો આકાર D આકારનો હોય છે. USBનું પૂરું નામ શું થાય છે? USBનું પૂરું નામ થાય છે યુનિવર્સલ સિરિયલ બસ.
યુનિવર્સલ સિરિયલ બસ પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન છે, વારંવાર પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે. પ્રોસેસર કેટલા પ્રકારના હોય છે? પ્રોસેસર 2 પ્રકારના હોય છે. પ્રોસેસર ટોટલ 4 પ્રકારના હોય છે, બરાબર. એટલે મેમરી હોય છે એ ટોટલ 2 પ્રકારની હોય છે. સિસ્કનું પૂરું નામ શું થાય છે? સિસ્કનું પૂરું નામ થાય છે કોમ્પ્લેક્સ ઇન્સ્ટ્રક્શન સેટ કમ્પ્યુટર. કોમ્પ્લેક્સ ઇન્સ્ટ્રક્શન સેટ કમ્પ્યુટર. રિસ્કનું પૂરું નામ શું થાય છે? રિસ્કનું પૂરું નામ થાય છે રિડ્યુસ્ડ ઇન્સ્ટ્રક્શન સેટ કમ્પ્યુટર. ફરીથી રિડ્યુસ્ડ ઇન્સ્ટ્રક્શન સેટ કમ્પ્યુટર. ઇપિકનું પૂરું નામ શું થાય છે? ઇપિકનું પૂરું નામ થાય છે એક્સપ્લિસિટલી પેરેલલ ઇન્સ્ટ્રક્શન્સ કમ્પ્યુટિંગ. એએમડીનું પૂરું નામ શું થાય છે? એએમડીનું પૂરું નામ થાય છે એડવાન્સ્ડ માઇક્રો ડિવાઇસીસ. એડવાન્સ્ડ માઇક્રો ડિવાઇસીસ. કઈ કંપનીએ સૌપ્રથમ 4 બીટના માઇક્રો પ્રોસેસર રજૂ કર્યું હતું? તો એનું નામ છે ઇન્ટેલ કંપની. ઇન્ટેલ કંપનીએ સૌપ્રથમ 4 બીટનું માઇક્રો પ્રોસેસર રજૂ કર્યું હતું. કયા પ્રોસેસરનો ઉપયોગ સૌપ્રથમ ઇલેક્ટ્રોનિક કેલ્ક્યુલેટરમાં થયો હતો? તો એ પ્રોસેસરનું નામ હતું ઇન્ટેલ 4004. માઇક્રો પ્રોસેસરની ઝડપ શેમાં માપવામાં આવે છે? અથવા માઇક્રો પ્રોસેસરની સ્પીડ શેમાં માપવામાં આવે છે? તો એનો એકમ છે મેગા હર્ટ્ઝ. ઇન્ટેલ 8086 માઇક્રો પ્રોસેસર કેટલા બીટનું છે? તો એ છે 16 બીટનું. ઇટેનિયમ માઇક્રો પ્રોસેસરનો ઉપયોગ કેવા પ્રકારના કમ્પ્યુટરમાં થાય છે? તો ઇટેનિયમ માઇક્રો પ્રોસેસરનો ઉપયોગ સર્વર પ્રકારના કમ્પ્યુટરમાં જોવા મળે છે, કે જેની અંદર સર્વર કમ્પ્યુટર બનેલું હોય એવા સર્વર કમ્પ્યુટરમાં ઇટેનિયમ પ્રોસેસરનો ઉપયોગ થાય છે. તો આ હતા ચેપ્ટર નંબર 7 ના અગત્યના પ્રશ્નો કે જે વારંવાર તમારી એક્ઝામમાં પૂછાતા હોય છે. કોઈને ડાઉટ્સ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવી શકો છો. થેન્ક યુ.